Namo Vitragaya. Namo Vitragaya. Namo Arihantanam. Namo Arihantanam. Namo Siddhanam. Namo Siddhanam. Namo Ayariyanam. Namo Ayariyanam. Namo Vasayanam. Namo Vasayanam. Namo Loisavasahunam. Namo Loisavasahunam. Aiso Panchanamukaro. Aiso Panchanamukaro. Sabhapavapanashano. Mangalanam cha sarvesi. Padmam havai mangalam. Padmam havai mangalam. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Jai Satchidananda. આપની સાથેની યાત્રાનો મારો અનુભવ જણાવું. સ્વામીજી સાથે અમારી બીજી યાત્રા રહી. પહેલી યાત્રા ગિરનાર યાત્રા હતી. ગિરનાર યાત્રામાં દત્તાત્રેય ભગવાનની ટૂંક છે, ત્યાં હું જઈ રહ્યો હતો. સાથે સાથે કાંતિયાનંદજી પણ હતા. બહુ કોઈ મહાત્મા હતા નહીં વધારે. તો ત્યાં ઉપર હું પહેલા પહોંચ્યો તો ત્યાં છે ને અંદર એક પૂજારી હતા. એ પૂજારીને જૈન ધર્મના લોકો માટે બહુ અભાવ હતો, એટલે એ છે ને બધાને ત્યાં ઉભા જ ના રહેવા દે. એમને કે આપણે બધા આવ્યા છીએ તો જૈન છીએ, એટલે બધાને ધક્કો મારીને કાઢી મૂકે, બહુ ખરાબ ભાષા બોલે. એટલે મને થયું કે આ સ્વામીજી આવે છે અને પ્રાર્થના કંઈક કરે તો કંઈક પછી ગરબડ કરશે. તમે કહો અમારા સ્વામીજી આવે છે અહીંયા, તો કે તમે જાઓ તમે જાઓ. એમને કાઢી મૂક્યો. પછી હું નીચે આવ્યો અને મેં સ્વામીજીને કહ્યું કે ઉપર પેલા ભાઈ છે પૂજારી, એ બધાને બહુ ધુક્કારીને કાઢી મૂકે છે, સારું આપણે જઈએ છીએ. તો પછી અંદર આવ્યા અને એમની પ્રતાપી મુખ મુદ્રા જોઈ અને પેલા પૂજારીથી કઈ બોલાય નહીં, એમ એક્સપ્રેસ કરવા જાય પણ કશું જ બોલાય નહીં. સ્વામીજી ત્યાં પ્રાર્થના કરાવી, હું બહાર ઉભો હતો ત્યાં. બહુ જબરજસ્ત અનુભવ હતો એ. અને આ બીજી યાત્રા સમય શિખરજીની આવી, એમાં યાત્રા થવાની છે એવું ડિક્લેર થયું ને, અને પૈસા ભરવાના છે એના. અમારા વિશેષ તો બીજા દિવસે જઈને પૈસા ભરી આવ્યા. એટલે મને એ વખતે ભાવ થયો, લગભગ 6 મહિના થઈ ગયા વાતને, આ યાત્રા પણ મારી સ્વામીજી સાથે થાય. પછી મેં કઈ એફર્ટ્સ એવા કર્યા નથી, એમને મળ્યો પણ નહોતો હું, અને એટલો નીકળી પડ્યો હતો 3 મહિના. અને ત્યાં ગૌતમ સ્વામી ટોપ ઉપર પહોંચ્યા, ત્યાં સ્વામીજી ત્યાં નમસ્કાર કરી રહ્યા હતા, બોલાવી રહ્યા હતા. ત્યાંથી એ મળી ગયા અને પછી છેક સુધીની યાત્રા એમની સાથે રહી અને ખૂબ ઉપયોગપૂર્વકની યાત્રા રહી. ખૂબ એમનું જબરજસ્ત રહી. અને ત્યાં જે ઉપર પવન જબરજસ્ત નીકળ્યો હતો, સ્વામીજીએ પ્રાર્થના કરી, હે દાદા બધા મહાત્મા ઉપર કૃપા વરસાવજો. બહુ સરસ યાત્રા રહી. અને આ પૂર્ણાહુતિ પણ એમના 2 કલાકના સત્સંગથી થઈ. ખૂબ સરસ અનુભવ થયો. ભલે પધાર્યા કળયુગમાં વૈ, ભલે પધાર્યા કળયુગમાં વૈ, નર નારી સૌ નમન કરે, નર નારી સૌ નમન કરે. ધન્ય ધન્ય ભદરણ ના દાદા, દર્શન કરતા ભવ ટળે, દર્શન કરતા ભવ ટળે. દાદા મર્યા ત્યારે દાદા ના ચરણે, દાદા મર્યા ત્યારે દાદા ના ચરણે. શીશ નમાવીને મોક્ષ માંગ્યો, શીશ નમાવીને મોક્ષ માંગ્યો. દાદાના ખોળે સર્વ સમર્પી, દાદાના ખોળે સર્વ સમર્પી. મારે એક અવતારી થવું છે, મારે એક અવતારી થવું છે. એક અવતારી થવું છે એવું છે મારે આવે ને, એમાં પછી પ્રાસ નથી બેસતો. દાદા ને ખોળે સર્વ સમર્પી, દાદા ને ખોળે સર્વ સમર્પી. એક અવતારી થવું છે.
એક અવતારી થાઉ છે. અલખ નિરંજન દાદા દુઃખ ભંજન, સ્વપર પ્રકાશક જ્યોતિ છે. આદિ વ્યાધિ ઉપાધિ માં કેવી અદભુ સમાધિ છે. અંદર બિદાદા બહાર બિદાદા, દાએ બિદાદા બાએ બિદાદા, ઉપર બિદાદા નીચે બિદાદા, દાદા કે બિના સબ હે આધા, આગે બિદાદા પીછે બિદાદા, પૂરબ બિદાદા પશ્ચિમ બિદાદા, જહાં ભી દેખુ દાદા હિ દાદા, શ્રી કૃષ્ણ શિવ મહાવીર દાદા, શ્રી કૃષ્ણ શિવ મહાવીર દાદા, સત્સંગ ની રાત જેવી બીજી કોઈ રાત, સત્સંગ ની રાત જેવી બીજી કોઈ રાત નથી, દાદા ની વાત જેવી બીજી કોઈ વાત નથી, મહાત્મા ની નાત જેવી બીજી કોઈ નાત નથી, માયા ની લાત જેવી બીજી કોઈ લાત નથી, સમજ સમજ કે સમજ કો સમજો, સમજ સમજ ભી એક સમજ હે, સમજ સમજ કે સમજ ન સમજે, મેરી નજર મે વો બે સમજ હે, જેનો જેવો સાથ છે તેનો તેવો સાથ છે, ઘણા લોકો વિમાન બેસી ને જાય છે, કોઈ ના ઘેર મોટર ગાડી કોઈ ના ઘેર ઘોડા ગાડી, ગામડામાં જુઓ તો ગાડાઓ દોડાય છે, શહેરોમાં જુઓ તો સ્કૂટરો ની દોડા દોડ, પૈસા માટે કાળા ઘોડા હેરા ફેરી થાય છે, નાના મોટા મું આપી છે ઠાઠડી માં જાય છે, કળિયુગ માં ભાઈ ભલે પધાર્યા, કળિયુગ માં ભાઈ નારી સૌ નમન કરે, ધન્ય ધન્યવાદ રણના દાદા, દર્શન કરતા ભવતરે, દર્શન કરતા ભલે પધાર્યા કળિયુગ માં ભાઈ, ભલે
પધાર્યા કળિયુગમાં ભઈ, નર નારી સૌ નમન કરે, નર નારી સૌ નમન કરે, ધન્ય ધન્ય ભાદરણ ના દાદા, ધન્ય ધન્ય ભાદરણ ના દાદા, દર્શન કરતા ભવટળે, દર્શન કરતા ભવટળે, દર્શન કરતા ભવટળે, દર્શન કરતા ભવટળે. મુઠ્ઠી મે અભિમાન હૈ તો મુઠ્ઠી ખોલના મુશ્કિલ, મુઠ્ઠી મે અભિમાન હૈ તો મુઠ્ઠી ખોલના મુશ્કિલ, મુઠ્ઠી ખોલના મુશ્કિલ તો હાથ જોડના મુશ્કિલ, મુઠ્ઠી ખોલના મુશ્કિલ તો હાથ જોડના મુશ્કિલ, હાથ જોડના મુશ્કિલ તો શિર નવાના મુશ્કિલ, હાથ જોડના મુશ્કિલ તો શિર નવાના મુશ્કિલ, શિર નવાના મુશ્કિલ તો દાદા મિલના મુશ્કિલ, શિર નવાના મુશ્કિલ તો દાદા મિલના મુશ્કિલ, દાદા મિલના મુશ્કિલ તો મોક્ષ મિલના મુશ્કિલ, દાદા મિલના મુશ્કિલ તો મોક્ષ મિલના મુશ્કિલ. મુઠ્ઠી મે અભિમાન હૈ તો મુઠ્ઠી ખોલના મુશ્કિલ, મુઠ્ઠી મે અભિમાન હૈ તો મુઠ્ઠી ખોલના મુશ્કિલ, મુઠ્ઠી ખોલના મુશ્કિલ તો હાથ જોડના મુશ્કિલ, મુઠ્ઠી જોડના મુશ્કિલ તો હાથ જોડના મુશ્કિલ, હાથ જોડના મુશ્કિલ તો મુશ્કિલ, હાથ જોડના મુશ્કિલ તો શિર નવાના મુશ્કિલ, શિર નવાના મુશ્કિલ તો દાદા મિલના મુશ્કિલ, શિર નવાના મુશ્કિલ તો દાદા મિલના મુશ્કિલ, દાદા મિલના મુશ્કિલ તો મોક્ષ મિલના મુશ્કિલ, દાદા મિલના મુશ્કિલ તો મોક્ષ મિલના મુશ્કિલ. બધા સત્સંગમાં કે કે કરે છે જ્ઞાન સમજવાનું છે, સમજવાનું છે, સમજવાનું છે, સમજ સમજ કર્યા કરવાનું છે, પણ શું સમજવાનું છે કોઈ કહેતું નથી. શું સમજવાનું છે કે હું શુદ્ધાત્મા છું અને આ ફાઇલ નંબર એ વ્યવસ્થિત શક્તિને આધીન છે, બસ આટલું જ સમજવાનું છે, બીજા કશામાં પડવાનું નથી. શું કહ્યું? હું શુદ્ધાત્મા છું અને આ ફાઇલ નંબર એક વ્યવસ્થિત ને આધીન છે, એટલું સમજવાનું છે, બીજું કઈ સમજવાનું નથી. હવે ફાઇલ નંબર વન જે છે એ સંયોગ છે. શું છે? મન વચન કાયા એ સૌથી મોટામાં મોટો સંયોગ છે, અને સંયોગ નો સ્વભાવ એ વિયોગી છે. એ સ્વભાવથી જ થયા કરશે. અને શુદ્ધાત્મા નો સ્વભાવ છે જોવું જાણવું, તો બંને એના સ્વભાવમાં છે, આટલું જ ખાલી સમજવાનું છે. બસ શું સમજવાનું છે? બંને એના સ્વભાવમાં છે, તો વચ્ચે ડખો હું કરવા કરું છું? પુરુષાર્થ એ કે સંયોગ ને સંયોગ તરીકે જાણો, ચોટવાનું નહીં, પછી એને કડવા મીઠા લેબલ મારો નહીં. આ તો પોતાને ગમતું આવે સંયોગ તો ખુશ થઈ જાય, ના ગમતો સંયોગ આવે તો દુઃખ થઈ જાય. કારણ કે તમે ગમતું ના ગમતું છે ને, થાય નો વાંધો નથી, અમને પણ થાય, પણ એ વાણીમાં ના હોવું જોઈએ. આપણે વાણીમાં લઈને બીજાને ડિસ્ટર્બ કરીએ છીએ, ના તો એને અંદર કયું જ ના કહેવાય, અંદર નથી, મનમાં આવી ગયું, જોઈ લીધું, મનમાં આવી ગયું. એ લોકો આપી દે ને, એની ફરજમાં આવે છે, ઉપકાર નથી કરતા. આમ તો રોજ બધી નાખવું પડે, આમ તો રોજ બધી નાખવું પડે, પણ એ લોકોની અમુક મર્યાદા છે ને. બસ આટલું જ ખાલી જેને સમજાઈ ગયું, સંયોગ અને શુદ્ધાત્મા બંને એના સ્વભાવમાં છે, તો બુદ્ધિ એનો ડખો કર્યા વગર રહેશે નહીં, એનું સાંભળવાનું નહીં. એનું સાંભળીએ છીએ એટલે મનમાં આવે, અને કોઈ પણ વસ્તુ મનમાં આવી
એટલે વાણીમાં આયા વગર રહેશે. તમે મને સામેથી કીધું કે આજે અમારો બર્થડે છે, હાલત તો બધું હતું. એ કુસુમબેન માં એવી વ્યવહાર બુદ્ધિ નથી કે શું છે, અને કાંઈ ખબર નથી પડતી કે આપતા પુત્રો ને કેવી રીતના એમને અભિનંદન આપવાના. એમને અમે ભૌતિક શું કરી શકીએ, ભૌતિક સાચે એટલે બધું 3 દિવસ થી ફરાય છે સામે છે ને દાદા. કાંતિ આનંદજી જગત કલ્યાણ કરવાનું ઉત્કૃષ્ટ નિમિત્ત બનવાની પરમ શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો. સાચું જ કરવાનું. આમાં દાદા ભગવાન ની સેવા આવી ગઈ અને આખા પુત્રનું જીવન જેના માટે છે એ પણ આવી ગયું. આનાથી મોટી કોઈ પણ ગિફ્ટ અમારા માટે નથી. આ દાદા ભગવાન નું વિલ છે. શું છે, જેમ કોઈ ફાધર હોય, કોઈ વડીલ હોય ફેમિલીમાં, તેનું વિલ કરે તો આ દાદા ભગવાન નું વિલ છે. આમ તો હોય નહી, પણ એક વ્યવહારિક રીતે દાદા ભગવાન નું આખું જે જીવન છે આ વિજ્ઞાન એઝ ઇટ ઇઝ જગત ને પહોંચે અને એના માટે આ આત્મપુત્રો વરણ છે. શું છે, માણસ ને હાથ ના હોય તો કશું કરી શકે નહી, આત્મા કશું કરતો નથી. એટલે કોઈ ને કોઈ નિમિત્ત જોવા લીધું. દાદા ભગવાન ની અંદર થી એટલું બધું એમને પોતાની અંદર થઈ ગયેલું, આપણે સાપી ભાષામાં કહીએ કે વિશ્વાસ બેસી ગયેલો. આપતો પુત્રો આ વિજ્ઞાન ને એઝ ઇટ ઇઝ વર્લ્ડ ની અંદર ફેલાવશે. આ નવી શરૂઆત છે 2024 નો સાલ. આટલા બધા માણસો સાથે સંદેશ કરી, યાત્રા કરી, નવ મળી રિયલી ભલે દરેક ના સંજોગ પ્રમાણે હોય એવી રીતે એડજસ્ટ થયેલા. કોઈએ ગુમાવું નથી કર્યું, કોઈને કઈ શારીરિક તકલીફ હોય કહેવાય સાંભળાશે અને એનું ધ્યાન રાખવામાં આવેલું છે. માણસ મેરેજ માં એક જ દિવસ માટે જાન લઈને નીકળે છે ને, એની જાન નીકળી જાય. આ તો રમત વસ્તુ છે. સૌથી જય સચ્ચિદાનંદ. સંઘ ની અંદર સૌથી મોટામાં મોટી યાત્રા પહેલી વાર થઈ હોય નથી મળતા. બસ આટલું સમજવાનું ઇનકેસ તમે કોઈ કોઈ પણ આપતા યાદ આવે એની સાથે કોઈ વાત થઈ હોય કે નીકળ્યું તો બસ આટલું જ તમે કરવાનું. હે દાદા ભગવાન નામ લેવાના જગત કલ્યાણમાં ઉત્કૃષ્ટ નિમિત્ત બને એવી એમને શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો. એમાં તમે ડબલ લાભ થઈ ગયો. આને જ જ્ઞાની પુરુષની સેવા કહેવાય છે. આપણે તો સેવા એટલે એને ખવડાવીએ, પીવડાવીએ, એને ગાડીમાં બેસાડીને ફેરવીએ, આ કરીએ, તે કરીએ, એ સેવા નથી. એ તો તમારું વ્યવસ્થિત છે તો તમારા ભાગે આવે છે.
અને એનું વ્યવસ્થિત જેની જોડે છે એ જોડાવે છે, એ આપણી કમાણી નથી. જગત કલ્યાણની જે ભાવના છે એ ખરેખર દાદા ભગવાન ની સેવા છે અને મુક્ત સેવા છે. કેવી સેવા? કોઈને ખબર ના પડે એવી સેવા. પછી આટલું જ કરવાનું. મેં ઘણા બધા કહ્યું ના તો સહેજા સહેજ છે, અમને ઘણી વાર યાદ ના હોય. ખરેખર કહું છું, અમુક જે મહાત્મા નજીક ના હોય એને ખબર હોય વિજ્ઞાન સ્વરૂપ થયા પછી કેવળ જ્ઞાન ખુલ્લું થાય કે એમાં કેવી રીતે, એવું મને પ્રશ્ન થતો હતો. એટલે આપણે વિજ્ઞાન સ્વરૂપ થઈએ એના આધારે કેવળ જ્ઞાન ઉભું થાય છે, બરાબર છે? જાગૃતિ શબ્દ વપરાતો નથી, પ્રજ્ઞા શક્તિ શબ્દ વપરાતો નથી, સિલવંત શબ્દ વપરાતો નથી, કોઈ પણ પ્રકારનું વિશેષણ લાગતું નથી, જ્યાં શબ્દ ની જ જરૂર નથી. કેવળ જ્ઞાન શબ્દ નો વપરાય ત્યાં કેવળ. નદી વહેતી હોય જેમ કોઈ નાના રૂ હોય તો જ નદી હોય. તમે કહ્યું ખરું, આ મહાવીર ભગવાન ના અત્યારે આશ્ચર્ય કહીએ છીએ ને આપણે, અસંયતી પૂજા, એ તમાજ ચોવીસે તીર્થંકર માં તપ માટે ફર્સ્ટ નંબર એમનો, કારણ કે એમના પછી કળિયુગ ની શરૂઆત થઈ. 3 મિનિટ નું આયુષ્ય વધાર્યું હોત ને તો કળિયુગ ના આવડે કરી શકે ખરા, પણ એ તીર્થંકર પદ જાય. કસાય માં મહાવીર સ્વામી ની પહેલી દેશના કેવળ જ્ઞાન પછી અને અંતિમ દેશના બંને નિષ્ફળ. નિષ્ફળ એટલે કોઈ સાંભળનાર નહીં, બસ બીજું કશું જ મળતું નથી. દાદા ભગવાન નું જે વિલ છે, એમનું જે વિલ છે, એમની ઈચ્છા ગણો, એમની ભાવના ગણો, જે ગણો, એ એક જ હતું કે આ વિજ્ઞાન. હવે આ જે 24 સાલ સુધી થઈ ગયું, એ કાપ્ત પુત્ર તમારે સૂર્ય ને એટલું બધું કામ એને રહેવાનું છે. દાદા ભગવાન કહ્યું મને ખબર નથી, યાદ નથી બહુ, પણ એવું પોસિબલ છે કે દેહ સાથે આપણે છે જ ને, દેહ સાથે જ છે એમ તો તપ કર્યું, આપડે કશું જ નહીં. આને દેહ સાથે મોક્ષ કહેવાય.
સહાયક સંકિત દ્રષ્ટિ જે પ્રાપ્ત થઈ એને દેહ સાથે મોક્ષ કહેવાય. ઉદગલ ને ત્યાં એન્ટ્રી નથી, એ તેની સમજ નો મોક્ષ શોધે છે. ઉદગલ ની ત્યાં એન્ટ્રી જ નથી. જો ઉદગલ ની એન્ટ્રી ત્યાં હોય તો આનું આજ પછી ઉભું થાય પાસે. કેવળ આત્મા અને પોતાના પરમાનંદ સ્વભાવમાં. સિરિયલ એ મનોરંજન માટે હોય છે અને કોઈ મેસેજ માટે હોય છે, પણ એ વસ્તુ જ્ઞાની પુરુષની દ્રષ્ટિએ સૈદ્ધાંતિક ના હોય. સૈદ્ધાંતિક ના આપણે કોઈ પણ વસ્તુ સાયન્ટિફિક રીતે સમજવી જોઈએ. કઈ રીતે સમજવી જોઈએ? સાયન્ટિફિક રીતે વિજ્ઞાન એનું ચલાનું સ્ટેપ છે. ખાલી સમજી રાખવાનું. અત્યારે આપણે જે બોલીએ છીએ ને એ આજ્ઞા સ્વરૂપે છે. શું છે દાદા? આ વાત મારા નિમિત્તે નીકળેલી. મુંબઈ પેડલ રોડ, મનુભાઈ મહેતા નાલંદા બિલ્ડિંગમાં 87 માં દાદા ભગવાન અમેરિકા જઈ રહ્યા હતા ત્યારે પૂછ્યું હોય કે તમે તો અમેરિકા જાઓ છો તો અમારે આ 4 મહિના કરવાનું શું હોય? અમારે 4 મહિના શું કરવાનું? તારે દાદા ભગવાન આ આજ્ઞા રૂપે આપે છે અને એમના પગમાં અંગૂઠો બતાવીને ખેલાડીને કહે છે કે હું વિજ્ઞાન સ્વરૂપ છું. એ 5 વાર તમે બોલજો, એ અમારા અંગૂઠે વિધિ કર્યા બરાબર છે. પાંચે જ બોલવાનું. હા, જેનાથી હવે કોઈનો પગ જે છે એ અંગૂઠો અડે નહીં. નાદી છે ને ડૂટી, ત્યાં આગળ આંગળી મૂકી અને 5 વાર પ્રદેશો ખુલ્લા છે. એક અષ્ટમહાઉસ આત્માના પ્રદેશો ખુલ્લા હોવાને કારણે આપણે આપણી ઘેર પહોંચી શકીએ છીએ. શેના આધારે તમે તમારા ઘેર પાછા જાઓ છો? આત્માના પ્રદેશો ખુલ્લા ખાટલા. હવે જો કેવળ જ્ઞાન થાય તો આત્માના બધા જ પ્રદેશો ખુલે, પણ એ બીજા કસામાં પડે નહીં. ફાઇલ નંબર એટલે જ જોયા કરે. એનું નામ કેવળ જ્ઞાન. કેવળ જ્ઞાન એટલે શું? ફાઇલ નંબર 1 ને નિરંતર એને જ જોવાની. આપણી ટેવ કેવી છે, બીજા શું કરે છે એ આપણી જોવાની ટેવ છે. એ ટેવ ને જાણવાની સામાન્ય રીતે આપણી ટેવ છે. બીજા શું કરે છે, બીજાને કઈ રૂમ મળી, મને કઈ રૂમ ના મળી, તમારે ઠંડુ પાણી આવ્યું, તમારે આવ્યું, ગરમ આવ્યું. હવે પેલા આપણે ગરમ પાણી આવ્યું તો 4 ડોલે ના આવ્યા હતા એ ભૂલી જઈએ. તમે તમારો કોટા વાપરી નાખ્યો. તમે જયારે ગરમ પાણી થી નાવશો ત્યારે બીજા મહાત્મા નો વિચાર આવે છે તમને? એ તમે બીજાનો કોટા વાપરો છો. તમને તમારો કોટા વાપરાય તમને ભેગું નહીં થાય. અને તમારો કોટા હશે ને તો પેલો માણસ ડોલ ભરીને તમારી રૂમમાં મૂકી જશે. બાજુમાં રૂમમાં મૂકવાનો છે, ભૂલથી તમારી રૂમમાં મૂકી જશે. દરેક વસ્તુનો કોટા છે. કપડા બસ
પછી કપડા ગરમ પાણી દીધું હોય જ્યાં સુધી કેવળ જ્ઞાન થયું નથી ત્યાં સુધી કશું જ સમજતો નથી કશું જ જાણતો નથી એવું અંદર રાખવાનું અને આપતા પુત્ર તો પહેલા રાખવાનું છે બીજાને સંભળાવવાનું મન થાય છે ને એ તમે સમજ્યા નથી એટલું અમે રાખો સમજ્યા નથી તમારા પાડોશમાં જઈને રહેતા હોય ને તમારા દર્શન કરવા આપણી સેવા કરવા તમે તમે જાત્રા કરીને આવ્યા તો અમે તમને પગે લાગી એટલે અમને એનો લાભ મળે આપણે એમ થાય કે મારા દીધ જવાતું નથી પણ એવા પણ છે આપણને રાતે ઊંઘ આવે છે ને સારી બસ તો આપણે સમજ્યા નથી એટલું સમજાશે તો ઊંઘ નહીં આવે બીજાને સંભળાવો છો એ મને પણ શું કરો પણ મોકલી ભાઈ લેવી લેજો વાંધો સૌથી પહેલું લાગુ એ પણ એમને સમજી રાખવા તમે આપણે પ્રચાર કરવાની પ્રસાર કરવાની વસ્તુ નથી તમારામાં આત્મા જોશે ને તને હૃદય પરિવર્તન થવાય કે છે સમજો કે નહીં આત્માઓને બધી જ ખબર પડે બધાનો માપ એમની પાસે છે એટલે એવું બહુ દાદા ભગવાન ના પડે મતલબ એવો નહી કે આરામ કરવાનો નિમિત્ત જેમ મારે કુદરતી રીતે પેલા માજી ના કામ માટે આવવાનું થયું એ મારી ફાઇલ થઈ ગઈ જેનો દીકરો સંઘની સેવા કરતો નવમી કલમ એ સેવા એક કલાક બોલો ને તમે બહુ મોટી સેવા છે તમને તો ફિઝિકલ સેવા દેખાય છે ને મને લઈને નાસ્તો આપ્યો મને લઈને જમવાની થાળી આપી સેવા થઈ ગઈ એ તો તમારા વ્યવસ્થિતમાં છે તમારા ભાગે આવ્યું એના મને પડાપડી ના હોય તમને શું એમાં તો ખોટો ખાધી અમે પુત્ર સૌથી વધારે ખોટો આમ જ ખાધી સેવાની પડાપડી સહેજા
સૌથી પહેલા તમારું થાય તમારે જે પૂછવું એ પૂછો, એ બોલાય પણ પૂછે તો બોલવાનું, એ વાત જુદી છે. તમારાથી ના બોલાય નેપાળ છે ને, નેપાળ નેપાલ ગયા ને, એની રાજધાની કાઠમંડુ છે. આપણે જ્યાં રોકાયા હતા એનું નામ છે કાઠમંડુ. જેમ આપણે ગુજરાતની રાજધાની કઈ, ગુજરાતની રાજધાની ગાંધીનગર, એવી રીતે નેપાળની રાજધાની કાઠમંડુ. એટલે બે જાત્રા ભેગી, સમય શિખર અને કાઠમંડુ નેપાળ. પહેલેથી એવો આવી ત્યાંથી ત્યાં પહેલા નો એવો નિશ્ચય હતો કે જવું તો મારા પગે ચાલીને જવું. પણ થોડુંક અમે પેલું એ હતું કે ચાલો ઇમરજન્સીમાં કોઈને આપણે હેરાન ના થઈએ, એટલે એક ડોલી સાથે. અને પછી થઈ ગયું બધું, પારસના બધી ટૂંકો થઈ, બધી સુધીની. પણ એક ચંદ્રપ્રભુની એ ત્યાં ન ન ગઈ. પછી અમે પાછા આવ્યા ને આ બાજુથી પારસનાથથી, પછી પેલા ગૌતમ બુદ્ધ ની, અને પછી આપણે આ બાજુ પારસનાથ. પારસનાથ પછી ત્યારે મને એમ થોડુંક આમ એમ થયું કે, કારણ કે બધા મને ઘણા કહે કે ડોલી વપરાય, કે એમાં કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. થયું પછી જ્યાં મેં પેલા ને પૂછ્યું ડોલી વાળા, તો કે બેન હવે એ કે બહુ અંધારું થઈ જશે, બધું કે વાંધો નહીં સરસ. એટલે પછી ત્યાંથી અમે ચાલીને પછી નીચે ઉતર્યા ઓલ ધ વે. એટલે એ મારો પેલો નિશ્ચય હતો કે અહંકાર હતો એ મને ખબર નથી. પછી મેં ચંદ્રપ્રભુ ભગવાનજીને ત્યાંથી જ દૂરથી પહાડ ઉપરથી જ એમની માફી માંગી લીધી, એ દર્શન કર્યા, બધું કરેલું. એટલે મારો એ જે બાકી છે જવાનું કે થઈ ગઈ ને જાતો ધ્યાન રાખવાનું. મૂળ તમે કેટલા ઉપયોગમાં રહ્યા એ વખતે, એ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. તમે કેટલું ચાલ્યા અને કેટલા મંદિરોમાં ગયા, એટલું બધું આવશ્યક નથી. એ તો દરેકની એની પોતાની ફિઝિકલ ફિટનેસ અને વોકિંગ એક્સપિરિયન્સ. મહાત્માઓ જાત્રા કરતા હતા, એના સર્જાત્માના દર્શન તમે કર્યા, તમે જ્યાં દર્શન કરવા જાઓ છો ત્યાં ચેતન છે નહી, અને ગમે તે ભગવાનની મૂર્તિ હોય. વડોદરામાં મહાત્માઓના દર્શન કરજો તમે, સંકેતધારી મહાત્મા, દાદા ભગવાનના મહાત્મા, એના દર્શન કર્યા. એટલે અંદર એવું વસવસ ના ને મારે રહી ગયું નામ ત્યાં બન્યું, એ વ્યવસ્થિત અને મોટા ભાગના બધાને નીચે ઉતરવાની ઉતાવળ હોય. બધું રાતે 10 વાગે આવો તો હું જ થઈ ગયો તો રહેવાનું છે. એક વાર આ કઈ ઘીઘડી તમે આવવાના એટલે નિરાંતે બેસો, તમને જ્યાં જગ્યા લાગે ત્યાં તમે પ્રતિક્રમણ કરો. મેઇન વસ્તુ પ્રતિક્રમણ છે. તમને આપણા પોતાના જોખમ ખાય નાની નાની બાબતો માટે.
આપણે એકલા જ છે, કોઈ મેં પેલા કોઈ નો સંગાત કરતા નહીં. જો સંગાત કરશો ને તો બીજી 56 માં તમે પડી જ જાવ. પેલા કઈ ગયા, પેલા આગળ છે, પેલા પાછળ છે, પેલા આરામ કરે છે, તો આના માટે તમે ચડો જ. તમે ક્યાં ગયા, ક્યાં બેઠા, ક્યાં દર્શન કર્યા, તમે વ્યવસ્થિત ના હાથમાં છે. તમારે થોડું છે જે વ્યવસ્થિત ના હાથમાં છે, તમે તમારા હાથમાં શું કરવા. તમે કોઈ જોડે રહેવાનું નક્કી કરશો ને તો મેન નહીં, તમે ખાલી ભાવ રાખશો ને કે તમારે એના સમયે આપતા પુત્ર કોઈ પણ આઈ જશે, એની મેળે આવી જશે, આવી જ ગયેલા. તમે ખાલી ભાવ કરો, મારે બરાબર વિધિ કરવી. જે નીચે પેલા તે એમ જ જવું પડે. તમારું કામ પતિ ગયું, પતિ ગયું, લોકો જરૂર પણ નથી. હવે તો દેવી દેવતાઓ આપણા દર્શન કરે, એવી અંદર ખુમારી હોવી જોઈએ શુદ્ધાત્મા. આપણે કેમને નીચે નથી ગણતા, આપણે ઊંચા થઈ ગયા જેવું નથી. સાયમ સંકિત અને શું તમે જો તો જ્ઞાન નો વિનય નથી. તમે શું પામ્યા છો એ, તમે રાજાની ગાદી પર બેહાડ્યા હોય, તમે કચરા પોતા કરવા જાઓ, તમને ખબર જ નહીં કે તમે રાજા છો. તો તમને ગાદી મળી ક્ષેત્રના રક્ષક દેવ છે. અમને અનુભવ થયો છે લોકો રાતે 10 વાગે આવ્યા છે, પણ તો એમની સાથે થોડી વાર તો એક કૂતરું તો હોય છે જ બબ્બે દિવસ સુધી માણસો જંગલ માં પડી રહ્યા છે. કોઈ હિંસક જનાવર પણ એને કશું કરી શક્યું નથી, એટલો અહિંસા નો પ્રભાવ આ કીર્ત ઉપર છે. તમે દાદા ભગવાન સાથે છે, પ્રકૃતિ છે, વેલા વેલા ઉતરી જાય, હમણાં અંધારું થઈ જશે, કઈ ચિંતા થઈ ગયો, શું થવાનું. દરેક ક્ષેત્ર ના રક્ષક દેવી દેવતાઓ હોય, આપણે એનો વિનય કરીએ. આમ દાદા ભગવાન ઉપર બધા જ દેવી દેવતાઓ રાજી છે, તમારે કોનો ભય રાખવાનો છે? આપણા ફાધર ને આપણા શહેર નો DSP ઓળખતો હોય ને તો એના છોકરા રોપ થી ફરતા હોય. ફરે કે ના ફરે? કેમ ફરે છે? કેમ ફરે છે?
ખરેખર જે પહાડ તમે ચડો છો એ પહાડ તમને એનર્જી આપે છે. આ સાયન્સ તમને ખબર નથી, તમને ખબર નથી. તમે ઘરે છો ને, તમારો દાદર નહીં ચડી શકતા હોય. સાંજે આરામથી 6 વાગે આયા. જોડે હોય એને બેસવું હોય એટલે બેસવું પડે, અને એમને કન્ડિશન કરેલું. જોડે હતા 4-5 જણા, એ ધીમે ધીમે ચાલવાનું. અમારે જયારે બેસવાનું હોય ત્યારે તમારે બેસવાનું, તો તમારી જોડે રહીએ, નહીં તો નહીં. એટલે આપણું શું એકબીજાને મોરલ સપોર્ટ રહે અને બધા સાથે છે. ભગવાન નો જન્મ થાય, દેવી દેવતાઓ ભગવાન ને મેરુ પર્વત ઉપર લઈ ગયા. બધી રચના દેવી દેવતાઓ જ કરે અને એનો મહોત્સવ મનાવે. પછી એની માતા પાસે તો હોય જ બાળક, એટલે હા એવું નહીં, તો એની માને તકલીફ થઈ જાય. એટલે દેવી દેવતાઓની એની સિદ્ધિ હોય, એનું સ્વરૂપ બીજું થઈ જાય. એ લોકોને મેરું અભિષેક મહોત્સવ કહેવાય છે. મહાત્મા થયેલો મેરું અભિષેક મહોત્સવ એક અઠવાડિયાનો પ્રોગ્રામ હતો. આખા ખંભાત શહેર ને એક રસોડે જમાડેલા મુસલમાનો ને પણ. અને એમની જગ્યામાં જ કરેલો મુસલમાનો ત્યાં દરબાર છે, જુમ્મા મસ્જિદ છે, મસ્જિદ ને પાછું જગ્યા છે, ધ્યાન રસોડું રાખેલું. અમારા જૈનો ના જેટલા ખંભાત નો મહોત્સવ થાય બધા મુસલમાન ની જગ્યાએ નામ સ્તંભ કીર્તિ 52 નામ છે, એન્સાયક્લોપીડિયા લખાય છે. ખંભાત આ એક એવું ક્ષેત્ર છે જ્યાં કળિયુગ બેઠો નથી. આ તો કરજો ને, હું તો બધાને ઇન્વિટેશન આપું છું. આવું જ પડશે. વડવા આશ્રમ ના ઋષભદેવ ભગવાને કહ્યું છે બધા જ મહાત્માઓ એક વાર દર્શન કરવા આવવું પડશે. બીજી વાર અવાય પણ દાદા ભગવાન નો આખો અનુબંધ ક્ષેત્ર સાથે છે. બધું જય સચ્ચિદાનંદ સંઘ નો આખો ઇતિહાસ જે છે ને એની શરૂઆત ખંભાત થી છે. હું ખંભાત નો જ છું એટલે વાત કરું છું, એવું નથી. એટલે ભગવાન જયારે આચાર્ય હતા ત્યારે એમની દીક્ષા ભૂમિ પણ ખંભાત છે. કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્ર સુરી મહારાજ દાદા ભગવાન બુદ્ધિસાગર મહારાજ નું છે. ત્રિમંદિર બનવાનું હતું કામરે, એની શરૂઆત પહેલા ખંભાત થવાની.
જમીન પણ આપવાની વાત થઈ ગઈ. દાદાની અંદર થી દર્શન માં વડોદરા જ્ઞાન લેવા થયેલા છે. એટલા મોટા વાર કોલેજ માં તો રાજેશ ખન્ના નો એમ જ ફરતા હોય ને હું તો કોલેજ માં તો ઢગલો ભેગા કરું આવો કે સૌથી પહેલી દાદા ભગવાન ની વિડીયો ફિલ્મ ઉતરી હોય જન્મજયંતિ દાદા ભગવાન જન્મજયંતિ દાદા ભગવાન બોલેલા જસુભાઈ વકીલ ને લખાયેલું લખો લખાવે અને આખું ફંક્શન સ્કૂલ માં જોબ કરતો હતો ત્યાં કોઈને ખબર ના પડે પૂછ્યું કે કેમ મળશે તો અત્યારે તો શોધવા બહુ મુશ્કેલ છે. હું એમ આગળ નીકળી મને એના દર્શન છે એ મને નથી ખબર. પછી ભાઈ ની બેન કે આ ડોક્ટર છે કહું ને તમારી કલ્પના મને એમના ઘરે એક અઠવાડિયું હતા ન્યુ જર્સીમાં બધા મહાત્મા ડાક્ટરો પણ એમને ખાલી રિપ્લેસ કરેલી મહાત્માઓને
રહેશે મારા ઘરે, પ્રોગ્રામ તમારે જ્યાં હશે ત્યાં બધે હું પોતે પોતે એમનું આખું કામ જ એવું છે, ત્યાં ડોક્ટરનું કામ કરતા જ લઈ ગયું. મારા બંને ના ક્રેડિટ કાર્ડ કરાયા. અમને કહ્યું વર્લ્ડ ના તમે કોઈ પણ દેશ ની અંદર જશો એની કરન્સીમાં કાર્ડ ની વેલ્યુ નથી, અમારા માટે નથી. હજુ એને એક વાર પણ અમે ઉપયોગ નથી કર્યો, નોટ એ સિંગલ ટાઈમ. અમેરિકા માટે પોસ્ટકાર્ડ ની ખબર ખાલી એક સેમ્પલ જ કરવા છે. એના પરથી આપણને એની જે ભાવ નથી બહાર નીકળશો જમી લાગવાની છે. છ કલાક ની ટ્રેન માં જર્ની હોય ને તો 60 વાર બેગ નું ધ્યાન રાખવું પડે. જરા કામ આ ખુલે તો સાકર માં જાય ભેંસ ને જન્મ જરૂરી છે. અત્યારે તમે જો આ બધા મહાત્મા એને ખબર જ નથી શું કઈ છે ને કઈ એટલે અને સત્ય કહેવાય નથી આપણે મહાત્મા ની નાથ જેવું સચ્ચિદાનંદ વાત બતાવીએ આપી. કેટલે પ્રકાર કે કલ્યાણ હોતે હૈ પક્કે હોગે કલ બીજું કામ ઓકે ફાઇન બહુ ચવન વાલા ચવન વાલા ગર્ભ વાલા
ઘર વાળો હોય ઘર ચવન હોય ઘર હા ઉગર ભી આવે જન્મ કલ્યાણ જન્મ કલ્યાણ હા ફિર દીક્ષા દીક્ષા કલ્યાણ દીક્ષા કલ્યાણ और फिर वो कैवल्य के ज्ञान कल्याण केवल ज्ञान कल्याण के आगे और फिर जहाँ उनका निर्वाण कल्याण सब मूवमेंट से आप मुझे याद आते रहे आपने कहा ना बता तुम्हें वहाँ सुविधा बराबर कि उनको मैं पांच कल्याण अब मैं जब जाऊंगा ना उनके सत्संग में तो ये फिर रिवाइव होते चले जाएगा हमारा काम कर दिया अच्छा वो पांच सुना ना डे बिफोर यस्टरडे Yeah. The day was devoted to Parshnath Bhagwan. Yeah. Yes, yesterday, it was devoted to Lord Mahavira. Yeah. It is a comparative study. એટલે તો એક એની મૂર્તિ નથી આપણે પ્રશ્ન થાય કે પગલા એટલા કેમ છે મૂર્તિ કેમ મૂર્તિ હોય જ નહીં છે જ નહીં છે હોય શકે વાતાવરણ અદભુત ઘણી વાર રાતના 10 વાગી જાય ને રાતના 11 વાગી જાય ત્યાં તો 6 વાગ્યા પછી કોઈ કરતા કોઈ હોય નહીં આપણે ખાલી ભાવ કરવાના બધી વસ્તુ આપણે આપણે ભાવ કરવાની એવી વાત છે ઘણી વાર ભાવ એવા ખાઈ કરી ખાઈ જાવ એટલે ઈ આપણું પાછલું હોય એટલે આપણે ભાવ ખાતા હોય અને કરવા જાય છે તો એનું પરિણામ સ્વરૂપે આવતું નથી એટલે જે ખાય છે એ મહત્વનું છે કરવા જાવા ભાવે કરવા માટે કઈ નથી ભાવ રાખવાનું સૌથી વધારે આપણો સમય આત્મહેતુ માટે જાય સંસાર હેતુ યા કોઈકાલ છે વિચાર આવે જેમાં આનંદ ભર્યો વિચાર એને આવે જેમાં ના ભર્યો ના વિચાર ઉપરથી જોવાનું અને આત્મા હેતુ માટેનો ભાવ તો અત્યારે આપણે કરીએ છીએ ને એ તો કોઈ દેવો ભાવ કરેલો જ નથી ને પાંચમી આજ્ઞા છે આત્મા હેતુ માટે એ પાંચમી આજ્ઞા તમારો પૂરો થાય
અંદર એ તમે જગ્યામાં રહો છો એ ફિલિંગ્સ તમને ત્યાં નહીં આવે. તમે રહો છો, શું કરો છો, કમાવો છો, બધું વૈભવ છે. થાક લાગ્યો તો ઉતરી જાય. પણ શું છે કે અહિયાં જયારે આવીએ ને ત્યારે મારે શું છે કે થોડું આમ ખેંચાય છે, આમાં આપણે ફિટ નથી બેસતા, આમાં ફિટ નથી થવાતું આ અહિયાંની લાઈફ. પોતું વસ્તુ આપણે જોઈએ છીએ, મને કહેવાનું જે વ્યવસ્થિત હશે આ બધા વિજ્ઞાન સ્વરૂપ, કેવળ જ્ઞાન સ્વરૂપ, પછી આ મહાત્મા ની રસ્તે એમ એટલે દાદા નું જ્ઞાન મળે છે એટલે આપણે વિજ્ઞાન સ્વરૂપ માં મૂકી દે છે એવું મેં સાંભળ્યું છે. તમારે કોઈ નહીં પગે લાગો તમારું વિજ્ઞાન સ્વરૂપ આપી દે. તમને પોતે તમે પોતાને દાદા ભગવાન બનાવ્યા અનુભવ સ્વરૂપ થાય ત્યારે તમે ખરેખર દાદા ભગવાન બનાવ્યા. બિલીફ બચ્ચે એવું શું નમસ્કાર.
પત્રની ફાઇલ ઉપર કેટલો ઉપયોગ થાય છે એના આધારે હું પરસેન્ટેજ કહી નાખું. ચાલતો આજે સૌથી વધુ કેવો અનુભવ રહેલો, કેવો આનંદ રહેલો થાય નહીં તમારી ટીમ પ્રમાણે તમારી સગવડ પ્રમાણે થતું નથી, પણ તમારા વ્યવસ્થિત પ્રમાણે થઈ રહ્યું છે એ તમે સમજો તો તમને આગળ છે જ નહીં. પોતાને લાગે તમે આટલા બધા લડાયેલા આટલો કુતરો છે લડાયેલા કે શું કહેવા માંગુ છું, એ દિવસ સંજોગો કશું જ નથી અમારા માટે, કશું મન જ ગુમ ના પડે, મન ગુમ ના પડે ત્યારે મારી ના આવે. તમે તો તમને તો સમજાય કે મને જે જગ્યા મળે છે, જે રૂમ મળે છે, જે ટ્રેનમાં હું છું, જે મારું બસ છે, જે ખાવાનું મારી થાળીમાં આવે છે, તો જેની પણ જોડે બેસવાનું આવે છે આજ મારું વ્યવસ્થિત, આજ મારું વ્યવસ્થિત, મને જે કઈ થોડો વસ્તુ મારી સાથે બને છે એનો મને સ્વીકાર છે, સ્વીકાર છે. સાદા શબ્દોમાં કહીએ તો મારે કર્મના ફળ સ્વરૂપે જે કઈ પણ આવે મારે ભોગવી લેવું છે. મેં તો કીધું દાદા ને સપના માં આવશો તો હું રાજી થઈ, ક્યારે હોય છે તમારો સત્સંગ?
સોરી સુન થયું ને ટ્રેન માં લાઈટ દેજો લઈ શકશે પકડજો, ખાલી પકડજો. આખો દાડો તમારી યાદમાં જીવી જય. હે હે, આખો દાડો તમારી યાદમાં જીવી જઈશ. મેં તો કીધું દાદાને સપનામાં આવશો તોય હું રાજી થઈશ. મેં તો કીધું દાદાને સપનામાં આવશો તોય હું રાજી થઈશ. ખો દાડો તમારી યાદ માજી વીજ. રાજી ભોલેનાર ને જગત મુક્તિ આપે છે. રાજી ભોલેનાર ને જગત મુક્તિ આપે છે. આપનું સૂત્ર હવે પ્રેમ થી પુકારી ને વચન થી જ બાંધી લઈ. આપનું સૂત્ર હવે પ્રેમ થી પુકારી ને વચન થી જ બાંધી લઈ. આખો દાડો તમારી યાદ માં જીવી જઈશ. આખો દાડો તમારી યાદ માં જીવી જઈશ. આખો દાડો યાદ કરે ત્યાં જ દાદા રહે છે. આખો દાડો યાદ કરે ત્યાં જ દાદા રહે છે. ઊંઘ માં જોઈ વસુ પૂજ તારી અંદર સવારે જગાડી દે. ઊંઘ માં જોઈ વસુ પૂજ તારી અંદર સવારે જગાડી દે. આખો દાડો તમારી યાદ માં જીવી જઈશ. આખો દાડો તમારી યાદ માં જીવી જઈશ. જગત જુએ નિર્દોષ ત્યાં જ દાદા વસે છે. જગત જુએ નિર્દોષ ત્યાં જ દાદા વસે છે. જાગી ને તું જોઈ લેજે પૂજ તારી આસપાસ હવામાં સ્પર્શવેશ. જાગી ને તું જોઈ લેજે પૂજ તારી આસપાસ હવામાં સ્પર્શવેશ. આખો દાડો તમારી યાદમાં જીવી જઈ. આખો દાડો વ્યવસ્થિત ચલાવે છે જ્ઞાન જ્ઞાન મળે છે. વ્યવસ્થિત ચલાવે છે જ્ઞાન જ્ઞાન મળે છે.
અકર્તા ને દિવ્ય તગે દ્રષ્ટિ કરો આર પદ જાચ તદા શ્વસે છે અકર્તા ને દિવ્ય તગે દ્રષ્ટિ કરો આર પદ આખો દાડો ભૂલે નહીં દાદા જતે સંજીવે છે આખો દાડો ભૂલે નહીં દાદા જતે સંજીવે છે તેથી કહું દાદા ને હું જ પાંચ આજ્ઞા માં અહીં તીજ મોક્ષ જઈશ તેથી કહું દાદા હું જ પાંચ આજ્ઞા માં અહીં તીજ મોક્ષ જઈશ દાડો તમારી યાદ માં જીવી જઈ મહાત્મા નો રાજીવ એ અમારી જ ભક્તિ છે મહાત્મા નો રાજીવ એ જ અમારી ભક્તિ છે મેં તો કીધું રિલેટિને રિયલ માં જાણી જો જે ચિત્ત થતા પૂર્ણ થઈ મેં તો કીધું રિલેટિને રિયલ માં જાણી જો જે ચિત્ત થતા પૂર્ણ થઈ આખો દાડો હિસાબ થતા જગત છુટ્ટી આપે છે મેં તો કીધું દાદા ને જયારે હું મોક્ષ રોઈ લઈશ મેં તો કીધું દાદા ને જયારે હું મોક્ષ રોઈ લઈશો તમારી યાદ માં જીવી જઈશ શ્રીમુખી સ્વર્ણ સૂત્ર તાણે વાળે દ્રૌપદી શ્રીમુખી સ્વર્ણ સૂત્ર તાણે વાળે દ્રૌપદી આકાશ ને પદાધારે સાત સાત સમુદ્ર ને મીઠા મધુ પાઈ દઈ સાત આકાશ ને પદાધારે સાત સાત સમુદ્ર ને મીઠા મધુ પાઈ દઈ મા
હું શું જાણું મારે અંતર અભૂતની કઈ ગીતિ તો મુજ કાંઠે બે કરતી તો મુજ કાંઠે બે કરતી પર માણા રે ધરી ગયો પર માણા રે ધરી ગયો હરિવર મુજને હરી ગયો સપના માય જે નાદીપુ જાગીને જો આતે સુખ છે કે દુઃખ મીઠું આતે સુખ છે કે દુઃખ મીઠું રે હસવું કે રોવું રે હસવું કે રોવું સમજો તો એ સેવા એવું કહીએ કરી ગયો એવું કહીએ કરી ગયો હરિવર મુજને હરી ગયો હરિવર મુજને હરી ગયો અધરામૃત રસ એક જ બુંદે હું બની ગઈ મહાસાગર અનંત જન્મોની પતઝડ માં આપો પ્રવેશ જ નહીં બુદ્ધિ
સાહો પ્રવેશે જનઈ મોતિ મન વારતિ એવી મજ ચેતન વિકલ્પી ને કે દુઃખ આપુ નિર્મળ સ્થિર ચાલ્યો ચિત્ત ચંચળતા ક્યાંયે અંતર શાંતિ વદે હર પલ ક્ષણ ઉદ્બોધન કૌશલ્યદ પૂર્ણવાત્સલ્યમાય ગોગે ભરજિત સુખ અને શાંતિ હો પ્રીતિ લક્ષ્મી સાત્વી હો ભરજિત સુખ અને શાંતિ હો પ્રીતિ લક્ષ્મી સાત્વી હો મિત્રો સંબંધીઓ સાથે સોહિત સોભાગ્યો મિત્રો સંબંધીઓ સાથે નિરપેક્ષવા સોહિત સોભાગ્યો માફી માંગવી પડે એવું બોલું જ નહીં પ્રેમલવાણી કમાણી નાવે વર ઉભરવા ચોખા વ્યવહાર દો કમાણી નાવે વર ચોખા વ્યવહાર દો માયા માયા પર પોટે અતિક્રમો નિષ્ઠે સમકીત પરમોટે અતિક્રમો નિષ્ઠે સમકીત ગમતા અણગમતા સંગો પ્રસંગો ભૂલા જઈએ ત્યાં ઉલ્લાસ આનંદ
હરપટ પ્રેમ કર્યો આનંદ તેને તોડું નહીં પાડું નહીં અંતરાય દર્શન કરી લો સર્વત્ર શુદ્ધાત્મના દિવ્ય ચક્ષુ યોગે દર્શન કરી લો સર્વત્ર શુદ્ધાત્મના દિવ્ય ચક્ષુ પરસીતાંત ત્રય કાળે કાયમી સુખે સુખ જલ હો ત્રય કાળે કાયમી સુખે સુખ જલ આખા જગ સાથે એકતા સાની શકાય એવી પ્રકૃતિ આખા જગ સાથે એકતા સાની શકાય એવી પ્રકૃતિ ચારે ગતિઓનાત્માને હારી શકો હે યેશુ કરતા હો ચારે ગતિઓનાત્માને હારી શકો હે યેશુ કરતા હો વર્ધમાન તાય નીતે આવાગમ શુદ્ધ સ્વયોગ વર્ધમાન આવાગમ શુદ્ધ સ્વયોગ આત્મ સદગુણ સમર્પણ થાય નિર્વેદ ઓકાર સદગુણે સમર્પણ નિર્વેદ ઓકાર બીજો ભવ આવે નહીં દૃષ્ટા જાગ્રત દ્રષ્ટિ આત્મીય બીજો ભાવ આવે દ્રષ્ટા જાગ્રત દાદા સ્વીકારે છે અભિષેક એવી પ્રાર્થના
વળતી પર આતી સ્વાહમ સ્વદેશ જો જાતિ વેશ અને વળતી પર આતી સ્વાહમ સ્વદેશ અમને માંગતા એ નહીં રે દાદા માટે મોક્ષ જો અમને માંગતા નહીં રે દાદા માટે મોક્ષ જો દાદા મોક્ષ જો દાદા મોક્ષ જો દાદા મોક્ષ જો દાદા મોક્ષ જો.